હાય દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ધારાસ કિચનમાં। આજે હું તમારા માટે લઈને આવી છું ગણેશ ચતુર્થી સ્પેશિયલ ગણેશજીને પ્રિય તેવા ટોપરાના લાડુ। તો ટોપરાના લાડુનું પરફેક્ટ માપ હું અહીં તમને શીખવીશ। તો તે ઝટપટ બની જાય છે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે। તો ચાલો શરૂ કરીએ ટોપરાના લાડુ બનાવવાની રેસીપી। તો તેની સામગ્રી આ પ્રમાણે છે। તો 100 ગ્રામ મેં ટોપરાનું ઝીણું છીણ લીધું છે। તમારે જાડું નથી લેવાનું। આપણે 1 વાટકી દૂધ લીધું છે। 2 થી 2.5 ચમચી જેટલી ખાંડ લીધી છે। 2 ચમચી ઘી, 4 ચમચી રવો લીધો છે અને 3 ચમચી કાજુ બદામનું ભૂકો, 1 ચમચી આપણે એલચી પાવડર। તો આપણે એક કઢાઈ લીધી છે। કઢાઈ ગરમ થાય એટલે તેની અંદર આપણે જે 2 ચમચી ઘી લીધું હતું તે ઉમેરી દઈએ। ઘી ગરમ થાય એટલે તેની અંદર આપણે જે 4 ચમચી રવો લીધો હતો તે પણ ઉમેરી દઈએ। આ રવાને આપણે ઘીની અંદર સારી રીતના મિક્સ કરી લઈએ। પછી આ રવાને શેકવા માટે આપણે 5 થી 8 મિનિટ લાગશે। તો આ રવાને આપણે લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી શેકી લઈએ। તો આ રવાની અંદર તમે માવાનો પણ ઉપયોગ કરી શકો છો અને ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે, હાઈ ફ્લેમ પર નથી શેકવાનું। જો તમે હાઈ ફ્લેમ પર શેકવા જશો તો આપણો રવો બળી જશે। તો 5 થી 8 મિનિટ થઈ ગઈ છે। તો દોસ્તો તમે જોઈ શકો છો આ રવો બરાબર શેકાઈ ગયો છે અને ઘી પણ છૂટું પડી ગયું છે। તો હવે તેને ચારે બાજુથી આપણે ભેગો કરી લઈએ। તો હવે આ રવાની અંદર આપણે જે 1 વાટકી દૂધ લીધું હતું તે થોડું થોડું કરીને ઉમેરી દઈએ અને રવાને મિક્સ કરતા જઈએ। તો બાકીનું દૂધ પણ આપણે ઉમેરી દઈએ। દૂધ ઉમેર્યા બાદ હવે તેની અંદર આપણે જે 2.5 ચમચી ખાંડ લીધી હતી તેમાંથી આપણે 2 ચમચી ખાંડ ઉમેરવાની છે। તમે જો વધારે ગળ્યું ખાતા હો તો તમારે વધારે ઉમેરવાની। તો હવે ખાંડને પણ આપણે સારી રીતના મિક્સ કરી લઈશું। તો આપણું દૂધ બળી ન જાય અને ઘી છૂટું ન પડી જાય ત્યાં સુધી આપણે આ રવાને 3 મિનિટ સુધી સારી રીતના હલાવી લઈએ। તો આ રવાની અંદર દૂધ અને ખાંડ સારી રીતના મિક્સ થઈ ગયા છે। તો તેની અંદર હવે આપણે જે ટોપરાનું છીણ લીધું હતું તે ઉમેરી દઈએ અને 2 ચમચી રાખી મૂકીએ। 1 ચમચી એલચી પાવડર પણ ઉમેરી દઈએ અને આ સામગ્રીને આપણે આની અંદર સારી રીતના મિક્સ કરી લઈએ। હવે સારી રીતના મિક્સ કર્યા બાદ હવે તેની અંદર આપણે તો જે 3 ચમચી કાજુ બદામનો ભૂકો લીધો હતો તે પણ આપણે સારી રીતના મિક્સ કરી લઈએ અને તેને ફરીથી હલાવી લઈએ। તો આપણું ટોપરાના લાડુ બનાવવાનું મિશ્રણ તૈયાર છે। તો મેં તેને એક પ્લેટમાં કાઢી લીધું છે। તો તેને આપણે 10 મિનિટ સુધી ઠરવા દઈએ પછી તેના લાડુ વાળીએ તો સરસ બને। તો દોસ્તો 10 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે ટોપરાના લાડુ બનાવવાનું મિશ્રણ ઠરી ગયું છે। તો હવે તેમાંથી આપણે લાડુ બનાવી લઈએ। તો તમને મારી રેસીપી કેવી લાગે તો મને કોમેન્ટ કરીને જણાવજો। તો આ લાડુ બનાવવાના મિશ્રણને અને આપણે જે ટોપરું વધાર્યું હતું હવે આપણે થોડું મિશ્રણ હાથમાં લેશું અને તેને બંને હાથની હથેળીની મદદથી આવી રીતના આપણે ગોળ ગોળ વાળવાનો છે લાડુ। તો તમે અહીં લાડુને મીડિયમ સાઇઝના જ વાળવાના છે, મોટા નથી વાળવાના। અને હવે એક હાથની મદદથી આવી રીતના આપણે હથેળીમાં ગોળ ગોળ વાળી લઈએ અને તેને સારી રીતના દબવી દેવાનો છે જેથી કરીને આપણો લાડુ છૂટો ન પડે। તો હવે આ લાડુ તૈયાર છે। તેને આપણે જે ટોપરાનું છીણ રાખી મૂક્યું હતું 2 ચમચી જેટલું તેની અંદર આપણે લાડુને ચોપડી દઈએ। તો આપણા લાડુ તૈયાર છે, તમે જોઈ શકો છો। તેવી જ રીતના તમને બીજો લાડુ પણ વાળીને બતાવું। તો આપણે થોડા મિશ્રણને હાથમાં લીધું અને તેને પણ આપણે આવી જ રીતના હથેળીની મદદથી ગોળ ગોળ વાળી લઈએ અને તેને પણ આપણે ટોપરાના છીણમાં
ઉમેરીને ચોપડી લઈએ. તો તેવી જ રીતના બીજા બધા લાડુ પણ તૈયાર કરી લઈએ. તો દોસ્તો, ગણેશ ચતુર્થી સ્પેશિયલ આપણા ટોપરાના લાડુ તૈયાર છે. તો તેને મેં એક પ્લેટમાં કાઢી લીધા છે. તો દોસ્તો, તમને મારો વિડીયો કેવો લાગ્યો તો મારા વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન બટન દબાવો, જેથી કરીને મારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો હવે આપણે મળીએ અવનવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.